નમસ્કાર મિત્રો, વેલકમ ટુ કહાનિયા. આજના આપણા વાચક છે ડૉક્ટર હંસલ ભચેચ. નામ તો સાંભળ્યું જ હશે. તેઓ એક બહુમુખી પ્રતિભા ધરાવે છે. પ્રસિદ્ધ મનોચિકિત્સક છે. સફળ તબીબ ઉપરાંત તેઓ લોકપ્રિય લેખક અને ધારદાર વક્તા છે. તેમના ઉમદા અને વ્યવહાર ઉપયોગી સચોટ લેખન દ્વારા તેઓ બુદ્ધિજીવી વાચકોના મનમાં ટોચનું સ્થાન ધરાવે છે. તેઓ છેલ્લા 28 વર્ષથી અગ્રણીય ગુજરાતી દૈનિક ગુજરાત સમાચારમાં તારી અને મારી વાત તથા માનસ નામની કોલમ લખે છે. માત્ર લેખોમાં જ નહીં, વક્તવ્યોમાં, ગુજરાતી મરાઠી ફિલ્મો, નાટકો અને સિરિયલોમાં તેમના પુસ્તકો ક્વાર્ટ્સ એક સંદર્ભ ગ્રંથ તરીકે વપરાય છે. મનોચિકિત્સક તરીકેના તબીબ વ્યવસાય ઉપરાંત સામાજિક અને સ્વાસ્થ્ય જાગૃતિ ક્ષેત્રે તેમનું આગવું પ્રદાન છે. દૈનિક સામયિકો, ટીવી, વેબસાઇટો વગેરે માધ્યમોમાં વિવિધ વિષયો અંગે તેઓ અવિરત પોતાના અભિપ્રાયો અને માર્ગદર્શન આપતા હોય છે. ઘણા કોર્પોરેટ હાઉસ સાથે તેઓ સલાહકાર તરીકે સંકળાયેલા છે. તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલી સ્વસૂચનાની ફિલ્મો, ઓડિયો સીડીઓ, માર્ગદર્શક વેબસાઇટો ઘણી વ્યક્તિઓના જીવનને બદલવામાં, સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ નીવડી છે. તો ડૉક્ટર હંસલ ભચેચ હાલ અમદાવાદમાં મનોચિકિત્સક તરીકે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો માણીએ ભચેચ સાહેબના અવાજમાં બક્ષી સાહેબના લેખને. તમે કોઈ એવી વ્યક્તિની સ્મશાન યાત્રામાં ગયા છો કે જેને તમે જિંદગીમાં ક્યારેય મળ્યા ના હો, તમે રૂબરૂ કોઈ ઓળખાણ ના થઈ હોય? સ્વાભાવિક રીતે આપણે નથી જતા. આપણે એવા જ લોકોની સ્મશાન યાત્રામાં જઈએ છીએ કે જેની સાથે આપણે કનેક્ટેડ હોઈએ, અથવા જેને આપણે રૂબરૂ મળ્યા હઈએ, રૂબરૂ ઓળખતા હઈએ. પણ હું ગયો છું ચંદ્રકાંત બક્ષીની સ્મશાન યાત્રામાં. ના તો હું એમને કોઈ દિવસ રૂબરૂ મળ્યો છું, કે ના મારી કોઈ એમની જોડે જાન પહેચાન છે. અલબત્ત એમના વિચારોથી હું ઇન્ફેક્ટેડ, પણ એમ કહી શકાય કે એક વ્યક્તિ તરીકે હું ક્યારેય એમને મળ્યો નથી રૂબરૂમાં. ચંદ્રકાંત બક્ષીના વિચારો એટલે તમે એમ કહી શકો કે મોસ્ટ ઇન્ફેક્ટિવ વિચારો. અત્યારે વાયરસનો સમય ચાલે છે, પણ વાયરસ કરતાં પણ વિચારો વધારે ઇન્ફેક્ટિવ હોય છે એ મનોચિકિત્સક તરીકે હું જાણું છું. અને ચંદ્રકાંત બક્ષી એક એવું વૈચારિક વાયરસ કહી શકાય કે ઘણા બધા લોકોને એમણે પ્રભાવિત કર્યા હતા. અને જેમ પેન્ડેમિકની અંદર વાયરસે લોકોને પ્રભાવિત કર્યા, એમ એમના વિચારોએ એક આખી પેઢીને પ્રભાવિત કરી. અને એમાંનો હું એક ઇન્ફેક્ટેડ માણસ. જ્યારે આ સર્જકે દુનિયામાંથી વિદાય લીધી ત્યારે હું એને વિદાય આપવા પહોંચી ગયો હતો. આ મારી એકમાત્ર મેમરી એમની સાથે છે. વૃદ્ધત્વ, સફેદ વાળ તમારી પોતાની સિદ્ધિ છે. 96 વર્ષીય જ્હોન કેનેથ ગોલ્બ્રેથ પંડિત જવાહરલાલ નહેરુના સમયમાં ભારતના અમેરિકન રાજદૂત હતા. જ્હોન કેનેડીએ એમને ઇન્ડિયા મોકલ્યા હતા. ગોલ્બ્રેથ આજે પણ જીવિત છે અને એમનું સ્થાન વિશ્વના મહાન અર્થશાસ્ત્રીઓમાં ગણાય છે. લંડનના ઓબ્ઝર્વર દૈનિકમાં 10 ઓક્ટોબર 2004 એમને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો અને એમણે ઉત્તર આપ્યો કે મારા 90+ વર્ષોમાં મને ભવિષ્ય ક્યારેય આટલું સાફ જોવા નથી મળ્યું. લાંબી જિંદગી જીવનારા મનીષીઓ ભવિષ્યને સાફ જોઈ શકે છે. લંડન ટાઈમ્સમાં 8 ડિસેમ્બર 2004ના અંકમાં 75 વર્ષીય લેખક એલ આલ્વારેઝને પૂછાયેલા પ્રશ્નના ઉત્તર રૂપે કહે છે કે જીવનમાં યોગ્ય વ્યક્તિ મળવી એ નસીબનો બહુ જ મોટો આશીર્વાદ છે, પણ એને માટે અત્યંત સખત પરિશ્રમ કરવો પડે છે. આ બંને બૌદ્ધિકોના ઉત્તરોમાં એક છાયા પડી રહી છે. આ બંને બૌદ્ધિકોના ઉત્તરોની પાછળ એક છાયા પડી રહી છે અને એ છાયા છે વૃદ્ધાવસ્થા, બુઢાપો, સૂર્યાસ્ત પછીનો ઘેરાતો અંધકાર. જીવનના આશીર્વાદો અને સાફ ભવિષ્યની પાછળ જ અંતિમ સત્ય ઊભું છે, અવસાન. અને દેહાવસાન પછી શું થવાનું છે, ક્યાં જવાનું છે? મિત્ર અને સંસ્કૃતજ્ઞ બકુલ રાવળે ભગવદ્ ગીતામાં શ્રી ભગવાને કહેલો એક શ્લોક સંભળાવ્યો અને
એ પછી કોઈ પ્રશ્ન નથી રહેતો. શ્લોક છે, ન તદ ભાષ્યતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિર્વતંતે તદ ધામ પરમ મમ. શ્રી કૃષ્ણ કહે છે, જ્યાં સૂર્યનો પ્રકાશ નથી, જ્યાં ચંદ્ર નથી, જ્યાં અગ્નિ નથી, જ્યાં ગયા પછી કોઈ પાછું આવતું નથી, એ મારું પરમધામ છે. આ શ્લોક પછી 5 શ્લોક આવે છે અને ભગવાન કૃષ્ણ 6 શ્લોકમાં એક રહસ્ય મૂકે છે. યત આદિત્ય ગતમ તેજ જગત ભાષ્ય તે અખિલમ યત ચંદ્રમસી યત ચ અગ્નૌ તત તેજ વિદ્વિમામકમ. જે સૂર્યનું તેજ પૂરા વિશ્વને પ્રકાશિત કરે છે, જે તેજમાં ચંદ્ર સ્થિત છે, જે તેજ અગ્નિમાં છે, એને તું મારું જ તેજ જાણ. જ્યારે આ તેજ ઝાંખું પડતું જાય છે ત્યારે શિક્ષિતોમાં આયુષ્ય અને અર્ધશિક્ષિતોમાં અવસ્થા નામના શબ્દો ફોકસમાં આવતા જાય છે. વૃદ્ધાવસ્થા, વૃદ્ધત્વ, બુઢાપો, ઘડપણ આ બધા જ શબ્દોનો એક જ અર્થ છે. ભૂસાતા મેઘધનુષ્યને સ્પર્શ કરવાની મોસમ છે, બુઢાપો કામપારી વાઇન જેવો છે, જીભ પર મીઠો લાગે છે, લોકો આદર આપે છે અને ગળાની નીચે વાઇન ઉતરે છે ત્યારે કડવો લાગે છે. બુઝુર્ગ એક ગુજરાતી શબ્દ છે જેનું ગોત્ર ફારસી બોઝોર્ગ છે. બોઝોર્ગ એટલે મોટું. બોઝોર્ગતર અને બોઝોર્ગતરીન જેવા શબ્દો પણ ફારસીમાં છે, પણ આપણે બુઝુર્ગ સુધી આવીને અટકી ગયા છે. વૃદ્ધત્વ આવે એ કોઈને ગમતું નથી અને વૃદ્ધત્વ ન આવે એ પણ કોઈને ગમતું નથી. દરેક સ્થિતિમાં ઉર્દુના હુક્કા બરદારો જેવા શાયરો એક શેડ લઈને હાજર થઈ જાય છે. જાન સે અચ્છી જવાની જાયેગી, મોત સે બદતર બુઢાપા આયેગા. દાંત વગરના શાયરોને કોઈએ અપાવેલા કિમામવાળા પાન ચાવવાની તકલીફ પડે છે. વૃદ્ધત્વ અને એકલતા એકબીજાના પર્યાય છે. ઘણા ખરા માણસોને પોતાની ઉત્તરાવસ્થાનું આયોજન કરતા નથી આવડતું. ચિત્રકાર લિયોનાર્ડો દ વિન્ચીએ મર્દાઈથી છલકતી વ્યાખ્યા આપી છે, જો એકલા છો તો તમે નવા પુરુષ બનો છો. વૃદ્ધાવસ્થામાં માણસને મૃત્યુનો ડર લાગવો જોઈએ, પણ ઘણા વૃદ્ધોને જીવતા રહેવાનો અને જીવનનો ડર લાગવા માંડે છે. વૃદ્ધત્વ રોગ નથી, મશીનનો થાક છે, શરીરના પૂર્જાઓમાં વેર એન્ડ ટેર છે. આ અવસ્થામાં તમે સિન્થેટિક જ્ઞાન અને સ્વચ્છ જ્ઞાનને છૂટા પાડવાની ક્ષમતા પ્રાપ્ત કરી લો છો. દિમાગ વધારે ધારદાર બને છે એવું વિજ્ઞાન પણ હવે માનતું થયું છે. એકલતાની પ્રયોગશાળામાં વૃદ્ધત્વ લિટમસ પેપર છે જે જીવનની દિશા સ્પષ્ટ કરે છે. પ્રકૃતિ બહુ ક્રૂર માતા છે અને સમયના ધોધમાર આવેગને રોકી શકાતો નથી. એની મૂર્ખ લલનાઓ અને એના ચક્રમાસિકોને ખબર પડતી નથી. પ્રકૃતિના નિયમ વિરુદ્ધ જીવનારને પ્રકૃતિ સખત સજા કરે છે. 60મા વર્ષ પછી 61મું વર્ષ જ આવવાનું છે, 59મું નથી આવવાનું. અને ક્વોલિટી ટાઈમ તથા ક્વોલિટી લાઈફ જેવા શબ્દો આપણી ભાષામાં નથી, પણ હોવા જોઈએ. બધી જ ઇન્દ્રિયો બધા જ વિષયોનો ભોગ ઉપભોગ કરી શકે અને કરતી રહે એ બુઢાપો પુણ્યાત્માઓને જ મળે છે. વૃદ્ધત્વ નામની વિભાવના મનુષ્યના વિશ્વની જ ઉપજ છે. જંગલના પ્રાણીઓમાં વૃદ્ધત્વ જેવું કંઈ નથી હોતું. અશક્ત પશુને સશક્ત પશુ મારી નાખે છે, ખાઈ જાય છે. જીવો જીવસ્ય જીવનમ નો સિદ્ધાંત એ જંગલનો નિયમ છે. ગુલાબના ફૂલને વૃદ્ધત્વ નથી. છોડ પર ગુલાબના ફૂલને વૃદ્ધ થતું જોયું છે? ગુલાબના ફૂલના કિસ્મતમાં વૃદ્ધત્વ નથી. એ કળી હોય, અર્ધવિકસિત હોય, જવાન હોય, ખીલી ઉઠે ત્યારે જ એને કતલ કરી શિરચ્છેદ કરી અને ગુલદસ્તામાં સજાવીને મૂકવામાં આવે છે અને એ જ એનું મુકદ્દર છે. પાળેલા જાનવરો લાંબુ જીવે છે. કુટુંબ છે માટે મનુષ્યમાં વૃદ્ધો લાંબુ જીવી શકે છે અને વૃદ્ધત્વની વ્યાખ્યા કે પરિભાષા જુદા જુદા જીવો માટે જુદી જુદી રહે છે. કાકા કૌવા, કાચબો, હાથી 100 વર્ષ સુધી જીવી ગયાના પ્રાણીશાસ્ત્રમાં દ્રષ્ટાંતો છે. મનુષ્યનું વૃદ્ધત્વ પહેલાંના જમાનામાં 50 થી 60ની વચ્ચે આવી જતું હતું.
આજે 21મી સદીમાં જગતભરમાં વૃદ્ધોની સંખ્યા વધી રહી છે અને 60-70 અથવા એ પછીના વર્ષો માટે બુઢાપો શબ્દ છે. 75મા વર્ષે માણસે વિચારવું જોઈએ કે હવે જવાની નથી. એનો અર્થ એ નથી કે વૃદ્ધત્વ આવી ગયું છે. જે માણસ નિવૃત્ત, નિષ્પ્રવૃત્ત, નિવર્તમાન થઈ જાય છે એને શારીરિક વૃદ્ધત્વ જલ્દી આવી જાય છે. ઉંમર એ માનસિક સ્થિતિ છે અને વર્ષોની ગણતરી સાથે માત્ર એક સતહી સંબંધ છે. અને એક જ માણસમાં શારીરિક ઉંમર, માનસિક ઉંમર, બૌદ્ધિક ઉંમર એમ જુદી જુદી ઉંમરો હોઈ શકે છે. માખી 3 દિવસમાં વૃદ્ધ થઈ જાય છે અને સસલાને વૃદ્ધ થતાં 3 વર્ષ લાગે છે. કૂતરાનું 1 વર્ષ મનુષ્યના 10 વર્ષો જેટલું ગણાય છે. કૂતરો 8-10 વર્ષ જીવી જાય તો પણ એ પૂરી જિંદગી જીવ્યો કહેવાય. ઘોડો 15 વર્ષ પછી થાકતો હોય છે. હિન્દુસ્તાનમાં 80 વર્ષ પછી રાજકારણીઓ રાજ્યોના રાજપાલ બનતા હોય છે. બૂઢા થવાની જેવી મજા ઇન્ડિયામાં છે એવી મજા દુનિયામાં બીજે ક્યાંય નથી. ચિતા ઉપર પણ તેમના માટે સ્વર્ગસ્થ કે કૈલાસવાસી જેવો શબ્દનો જન્મ થતો હોય છે. એક ઋષિ અને ઋષિપત્ની શિવના આશીર્વાદથી માર્કંડેય નામના પુત્રનો જન્મ થયો. પણ એક પૂર્વ શરત હતી. આ બાળક અત્યંત તેજસ્વી હશે પણ 16 વર્ષે એનો દેહાંત થશે અથવા એ મૂર્ખ રહેશે અને 100 વર્ષ જીવશે. પસંદ કરો. ઋષિ યુગલે પુત્ર માટે 16 વર્ષનું આયુષ્ય પસંદ કર્યું. માર્કંડેયને આ ખબર પડી ત્યારે એ એક શિવલિંગને ચોંટેલો રહ્યો. યમરાજ આવ્યા, માર્કંડેયને પકડવા માટે ગાળીઓ ફેંક્યો પણ ગાળીઓ ભૂલથી શિવલિંગને ભરાઈ ગયો. લિંગમાંથી કોપાયમાન શિવ પ્રગટ્યા, યમને લાત મારીને બેશુદ્ધ કરી નાખ્યો અને માર્કંડેયને શાશ્વત યુવાનીના આશીર્વાદ આપ્યા. ખ્રિસ્તી ધર્મમાં દીર્ઘાયુષ્યની વાત બાઇબલના જેનેસિસ 5:27 આવે છે. મેથ્યુ સેલાહ 969 વર્ષો જીવે છે. આપણા શાસ્ત્રોમાં સેંકડો વર્ષ જીવનારા પાત્રો બેશુમાર છે. અબ્દપૂર્તિ એટલે 1 વર્ષ અને શતાબ્દપૂર્તિ એટલે 100 વર્ષ. ઉત્તરાવસ્થામાં ગરીબી અને મોહતાજી જોવી અને જીવવી પડે એનાથી વધીને બીજો કોઈ અભિશાપ નથી. નાની વયે પ્રસિદ્ધ થઈ ગયેલા ફિલ્મ સ્ટારો અને રમતવીરો જ્યારે બેરોજગાર થઈ જાય છે ત્યારે એમની હાલત દયાપાત્ર બની જાય છે. દરેકને જિંદગીમાં કમાવાનો એક દસકો મળી રહે છે અને દરેકને ભવિષ્ય માટે આયોજન કરતા આવડતું નથી. પાછલા વર્ષોમાં જિંદગીની બધી જ મજાઓ સંતોષથી કરવાના વર્ષો છે. અને બધાને એ મજા કરતાં આવડતું નથી. સફેદ વાળ એ તમારી પોતાની સિદ્ધિ છે, ભગવાને મોકલ્યા નથી. આલ્બર કામ્યુએ લખ્યું હતું કે 40 વર્ષ પછી તમારા ચહેરાની દરેક રેખાઓ માટે તમે પોતે જવાબદાર છો. ક્લોઝઅપ. જિંદગીમાં સૌથી અચાનક આવી જતી વસ્તુ છે બુઢાપો. લિયો ત્રોસ્કી.